Greetings to all trainees. આજના કોમ્યુનિકેશન સ્કિલના ઓડિયો લેક્ચરમાં તમારા સૌનું સ્વાગત છે. કોમ્યુનિકેશન સ્કિલ એટલે કે વાતચીત કરવાની કુશળતા. તમે જ્યારે જોબ કરશો કે બિઝનેસ કરશો ત્યારે વ્યવસ્થિત રીતે વાતચીત કરવી અને રજૂઆત કરવી ખૂબ જ જરૂરી છે, જેને આપણે કોમ્યુનિકેશન સ્કિલ કહેશું. આપણે વ્યવસ્થિત રીતે વાતચીત કરશું, રજૂઆત કરશું તો સામેવાળી વ્યક્તિને પણ સારું લાગશે અને એ વ્યવસ્થિત આપણને રિસ્પોન્સ આપશે. એટલે કે આપણને વ્યવસાયિક સફળતા મેળવવી છે તો વ્યવસ્થિત સ્પષ્ટ રજૂઆત અને કોમ્યુનિકેશન કરતાં શીખવું પડશે. કોમ્યુનિકેશનને અસરકારક બનાવવા માટે આપણે ન તો એકદમ ફાસ્ટ, ન તો એકદમ સ્લો, ન તો એકદમ ઊંચેથી, ન તો એકદમ નીચેથી બોલવાનું રહે છે. અને જે બોલીએ છીએ એ સ્પષ્ટ બોલવાનું રહેશે. જે વિષય વસ્તુ ઉપર બોલવાનું છે એના ઉપર આપણે અધ્યયન કરીએ, પ્રેક્ટિસ કરીએ તો ચોક્કસથી આપણે વ્યવસ્થિત રીતે બોલી શકશું. અને બોલતી વખતે આપણે ક્લિયરિટીની સાથે સાથે સેલ્ફ કોન્ફિડન્સ સાથે વાતચીત કરવાની, આત્મવિશ્વાસ બતાડવાનું અને આંખોનો સંપર્ક પણ રાખવાનું. આ તમામ બાબતો આપણે ધ્યાને લેશું ત્યારે આપણું કોમ્યુનિકેશન, વાતચીત કરવાનો અંદાજ અસરકારક બનશે. અને ખાસ કરીને આપણે બોલતા હોઈએ ત્યારે ઇમોશન, લાગણીઓને નિયંત્રિત કરવી ખૂબ જ જરૂરી છે. લાગણીવશ થયા વગર આપણે વ્યવસ્થિત સમજીને રિએક્શન, પ્રત્યુત્તર આપવાનો છે, કોમ્યુનિકેશન કરવાનું છે. ત્યારબાદ કોમ્યુનિકેશનના માધ્યમ તરીકે હાલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે વિવિધ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ જેમ કે ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, આ તમામ ઉપર વ્યવસાયિક પ્રોફાઇલ બનાવીને આપણે નોકરીદાતાને વ્યવસ્થિત રીતે પ્રભાવિત કરી શકીએ છીએ. આપણે જ્યારે પ્રોફાઇલ બનાવીએ છીએ તો એ એક પ્રકારનું કોમ્યુનિકેશન જ છે. એ કોમ્યુનિકેશનમાં આપણે આપણા આઈટીઆઈના ટ્રેડનું કંઈક ને કંઈક પોસ્ટ કરતા રહેવાનું, જેથી આપણું પ્રોફાઇલ વધુ સમૃદ્ધ બને અને આપણે નોકરીદાતાને ઇમ્પ્રેસ કરી શકીએ. આ પણ એક કોમ્યુનિકેશનનું માધ્યમ છે. ત્યારબાદ આપણે ફોર્મલ ઇન્ટ્રોડક્શન, ઇન્ટરવ્યૂમાં આપણને ફોર્મલ વ્યવસ્થિત આપણો પરિચય આપવાનો છે, જેનામાં તમારું નામ, કામ, ફેમિલી મેમ્બર, પપ્પા શું કરે છે, મમ્મી શું કરે છે, તમારે ભવિષ્યમાં શું બનવું છે, આ તમામ બાબતોનો સમાવેશ થાય છે. તો આપણે વ્યવસ્થિત ફોર્મલ ઇન્ટ્રોડક્શન પણ આપીને કોમ્યુનિકેશનને વધુ અસરકારક બનાવી શકીએ છીએ. ત્યારબાદ આપણે જે ફીડબેક લઈએ છીએ, કોઈને આપણે પૂછીએ છીએ કે ભાઈ અમારી સેવા કે વસ્તુ કેવી લાગી, એને આપણે ફીડબેક કહીએ છીએ. આ ફીડબેક પણ એક પ્રકારનું કોમ્યુનિકેશન જ છે. તો આપણે એ કોમ્યુનિકેશન વ્યવસ્થિત રીતે કરવાનું થાય છે, જેથી આપણને ખબર પડે કે આપણી સેવામાં કે વસ્તુમાં ક્યાં ખામી રહેલી છે, ક્યાં આપણા કોમ્યુનિકેશનમાં ખામી રહી ગઈ છે. તો ફીડબેક લેવું પણ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ બે વસ્તુ અહીંયા આવે છે, ફોર્મલ કોમ્યુનિકેશન અને ઇનફોર્મલ કોમ્યુનિકેશન. ઔપચારિક કોમ્યુનિકેશન અને બિનઔપચારિક કોમ્યુનિકેશન. ફોર્મલ એટલે કે આપણે જ્યારે બોસ જોડે, ટીચર જોડે કે કોઈ ઓર્ગેનાઇઝેશન જોડે કોમ્યુનિકેશન કરતા હોઈએ છીએ એને આપણે ફોર્મલ કોમ્યુનિકેશન કહેશું. જ્યારે આપણે આપણા મિત્ર જોડે કે અન્ય કોઈ પક્ષકાર જોડે વાતચીત કરતા હોઈએ તો એને આપણે ઇનફોર્મલ કોમ્યુનિકેશન કહીશું. ફોર્મલ કોમ્યુનિકેશન નિયમસર થાય, પદ્ધતિસર થાય, એનું માળખું આપણને ફોલો કરવાનું થાય, સામેવાળાનું માન જાળવાનું થાય. જ્યારે ઇનફોર્મલ કોમ્યુનિકેશનમાં કંઈ ખાસ એવા નિયમો હોતા નથી, કારણ કે સામેવાળો પક્ષકાર આપણા નજીકમાં છે, આપણો એ ફ્રેન્ડ છે, ફેમિલીમાં, રિલેશનમાં છે, એટલે આપણે બહુ કાંઈ જાજુ ધ્યાન રાખવાની જરૂર રહેતી નથી. ત્યારબાદ વર્બલ અને નોન વર્બલ કોમ્યુનિકેશન આવે છે. વર્બલ કોમ્યુનિકેશન એટલે કે વાતચીત કરીને આપણે જે કોમ્યુનિકેશન કરીએ છીએ એને આપણે વર્બલ કોમ્યુનિકેશન કહીશું. અને નોન વર્બલ એટલે કે જ્યાં આપણે વાતચીત કરીને મોઢાના ઉપયોગ વગર કોમ્યુનિકેશન કરીએ છીએ એને નોન વર્બલ કહીશું. દાખલા તરીકે રિટન કોમ્યુનિકેશન, લખેલું. ત્યારબાદ આપણે કોઈને ઇશારા કરીએ, આપણી બોડી લેંગ્વેજ, આપણું શરીર પણ મેસેજ કે કોમ્યુનિકેશન આપતું હોય છે, તો એ બોડી લેંગ્વેજ પણ નોન વર્બલ કોમ્યુનિકેશનમાં આવે છે.
ત્યારબાદ કોમ્યુનિકેશનને સુધારવા માટે સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે આપણે સામેવાળી વ્યક્તિને વ્યવસ્થિત રીતે સાંભળીને રિસ્પોન્સ આપીએ, જેને આપણે લિસનિંગ સ્કિલ, શ્રવણ કૌશલ્ય કહીએ છીએ. ત્યારબાદ કોમ્યુનિકેશનના કેટલાક એથિકેટ્સ છે, કેટલાક નિયમો છે જેનું પાલન થવું જરૂરી છે. દાખલા તરીકે વર્ક પ્લેસ ઉપર આપણે કોમ્યુનિકેશન કરવા માટે વારંવાર મોબાઈલનો કે મોબાઈલ એપ્લિકેશન્સ, વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એનો આપણે પર્સનલ મેસેજ માટે કાર્યસ્થળ ઉપર વારંવાર ઉપયોગ કરતા હોઈએ છીએ, જે યોગ્ય નથી. ત્યારબાદ આપણે કાર્યસ્થળ સંબંધિત ખોટા ન્યૂઝ, ફેક ન્યૂઝ પણ વિવિધ રીતે જો ફેલાવતા હોઈએ તો એ યોગ્ય બાબત નથી. અને ત્યારબાદ કસ્ટમર જોડે ઇન્ટરેક્શન કરતી વખતે પણ આપણું કોમ્યુનિકેશન એકદમ સ્પષ્ટ હોવું જોઈએ, વ્યવસ્થિત હોવું જોઈએ, જેથી કસ્ટમરને આપણા જોડે વાતચીત કરવાનો ગમે અને કસ્ટમરને લાગે કે ના, આ લોકો મારા પ્રોબ્લેમને સમજીને સોલ્વ કરવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારબાદ લાસ્ટ બાબત જે અહીંયા આવે છે કે આપણે કાર્યક્ષેત્ર, વર્કપ્લેસ ઉપર કોમ્યુનિકેશન કરશું ત્યારે આપણા પિયર્સ, એટલે કે આપણી સાથે જે લોકો કામ કરે છે એના જોડે આપણે વ્યવસ્થિત એકદમ પ્રેમ સાથે વાતચીત કરવાની છે. ત્યારબાદ જે આપણા સુપિરિયર છે, આપણા સુપિરિયર એટલે કે આપણા બોસ, તો આપણે હંમેશા એમના જોડે પણ વ્યવસ્થિત એમનું માન જાળવીને વાતચીત કરવાની છે. અને જે આપણા જુનિયર્સ છે, જે આપણા નીચે કામ કરે છે, એના જોડે પણ આપણે વ્યવસ્થિત મીઠાશથી વાત કરવાની છે. તો કાર્યસ્થળ ઉપરનું પણ કોમ્યુનિકેશન આપણનું સુધરશે. તો અહીંયા આપણે કોમ્યુનિકેશન આખું મોડ્યુલ ઓડિયો લેક્ચરના સ્વરૂપમાં કવર કરી લીધું છે. બેસ્ટ વિશિસ ફોર યોર બ્રાઇટ ફ્યુચર. થેન્ક યુ વેરી મચ.